ને મિત્રો, મજામાં? મિત્રો, આપણે જીપીએસસીની અંદર મેથ્સના જે સમ પૂછાયેલા એમાં નજર કરી રહ્યા છે. તમને ખ્યાલ છે કે સરને જ્યારે જ્યારે સમય મળશે એમ એ વિડીયો તમારા માટે મૂકતા હોય છે. સાથે સાથે જે લોકો નવા છે એમને ખાસ વાત કરવાની કે અહીં આ આપણી ચેનલ એના માટે છે કે જેમાં મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી બધું શીખશો. પ્લેલિસ્ટમાં જઈ અને બસ વિડીયો જોયા કરો, શીખા કરો અને જ્ઞાનની અંદર વધારો કર્યા કરો. તો મિત્રો, મારો પ્રયાસ એ જ છે કે દરેક જોડાય. તમે લોકો તો સબસ્ક્રાઇબ કર્યું છે, પણ તમારા આજુબાજુ કેટલાયને ખબર નથી આપણી ચેનલની, તો એની જાણ કરતા જ રહેશો અને કરતા જ રહો છો. પણ હજી વધુ કરજો, જેથી કરીને આપણા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને આપણે આમાં ઇન્વોલ્વ કરી શકીએ. મિત્રો, પ્રશ્નમાં નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે કંઈક નવું છે. જો કે તમે અગાઉ મારા વિડીયો જોયા હશે તો કોઈ સવાલ નથી, તમને આવડી જ ગયા હશે. અને તમે લોકો લખેલું પણ છે કે કોમેન્ટ્સની અંદર કે સર, આ વખતે બહુ મજા આવી, મેથ્સ રિઝનિંગના માર્ક્સ મળી ગયા છે, તો મને ખૂબ આનંદ થયો. વાત આટલી છે કે એક રકમ ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકતા 3 વર્ષે વ્યાજ મુદ્દલ રૂપિયા 13,380 અને 6 વર્ષે વ્યાજ મુદ્દલ રૂપિયા 20,070 થાય, તો તે રકમ એટલે કે પી શોધવાનું છે. પણ ચક્રવૃદ્ધિ વ્યાજ છે મિત્રો, તો ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર તમે જાણો છો, એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 ની n ઘાત. મિત્રો, અહીંયા 6 ઘાત ને 3 ઘાત કરો તો આમ થોડું ગડબડ લાગે. બીજું, પી આપેલો નથી, શોધવાનો છે. પાછો આર છે ને, તો આર એટલે વ્યાજનો દર, એ પણ તમને આપ્યો નથી. તો હવે શું કરું? મિત્રો, જ્યારે તમને દાખલો પૂછ્યો છે અને ખબર જ છે કે આમાં કંઈ ખાસ તો વિશેષ હશે નહીં, આપણે ખાલી પ્રયાસ કરવાનો છે અને એકવાર શીખવાનું છે. પહેલું કામ એ કરવાનું મિત્રો કે અહીંયા જે મોટા મતલબ કે એન મોટો હોય તો 6 વર્ષ અને એની સાથે વ્યાજ મુદ્દલ એટલે કે એ તમને આપી દીધો છે, તો એ પહેલાં લખીએ આપણે 20,070. પી તો કાંઈ આપ્યો નથી, આર પણ કાંઈ આપ્યો નથી, અને એ કેટલા વર્ષ માટે છે? 6 વર્ષ માટે. ઓકે, તો બીજું લખી નાખે તો 13,380 બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 અને અહીંયા 3 વર્ષ છે. હવે આગળ તો વધુ મિત્રો, આ આમ ટેન્શન અપાવી દઈએ કે શું કરું, પણ મિત્રો કંઈક તો શોર્ટકટ હશે. જો આના બરાબર આ છે, આના બરાબર આ છે, આ નંબર 1 કયો, નંબર 2 કયો, 1 ને 2 વડે ભાગીએ તો બરાબર તો બરાબર જ રહેવાનું છે. એટલે કે હું બીજી વાર નથી લખતો, પણ આના છેદમાં આપણે આ કરી નાખીએ, બરાબર, આ બાજુ આના છેદમાં, આ બાજુ આના છેદમાં. પણ મિત્રો, આપણને ખબર જ છે કે અહીં આ તો ઉડી જ જવાના છે, રાઈટ? બીજી વાત કે મિત્રો, અહીંયા તમે જુઓ કે 6 ઘાત છે ને 3 ઘાત છે, બે સરખા છે, એટલે કે આ કેના જેવું થયું, એક્સની 6 ઘાત હોય, નીચે એક્સની 3 ઘાત હોય, તો આધાર સરખા, તો કે હા. ક્રિયા ભાગાકારની, તો કે હા. તો એના ઘાતની બાદ બાકી થાય, એટલે કે 6 - 3 એટલે 1:3 થાય. તો અહીંયા જો આધાર સરખા જ છે એટલે કે બાદ બાકી થશે, એટલે કે 6 - 3 એટલે કે અહીંયા 3 આવશે. બીજી વાત કે અહીંયા શું કરું? પણ મિત્રો, તમને જ્યારે આવો મોટો સમ આપ્યો તો કંઈક તો થતું જ હશે, અને તમે વિચારો ને, જો આના અડધા લગભગ 6,100 જેવું થાય અને આનો ત્રીજો ભાગ પણ 6,100 જેવો થાય છે, તો બિલકુલ સાચું છે. જો આના અડધા કરી 6 × 2 = 12, 13 વધ્યા તો 13, અને વળી પાછા 6 × 2 = 12, 9 × 2 = 18, બરાબર, એટલે આ અડધા થયા. પણ આને જો તમે 3 વડે ગુણો, જો 9 × 3 = 27, 2 × 6 = 18, 2 = 20, 2 × 6 = 18, 2 = 20, યસ, તો તમે આના વડે ભાગાકાર કરશો એટલે અહીંયા કેટલા આવશે? 2. અહીંયા કેટલા આવશે? 3. જો કામ પતી ગયું, એનો અર્થ ક્યાંય 3/4 મળી ગયું, એટલે કે આના બરાબર તમને શું મળ્યું? 3/4. મિત્રો, હવે આપણું કામ થઈ જશે. કારણ શું છે? કારણ એક સમીકરણ એવું છે કે જેમાં આટલી ઘાત છે. કયું સમીકરણ? તો આ નંબર 2 નંબરનું સમીકરણ. જોજે, આ જે છે એમાં આ ઘાત તો તમને આપી દીધું છે, કેટલું? 3/4. તો હવે અહીંયા શું હતું? તો પી હતો ને, તો શું આવશે? 13,380 બરાબર ને, 13,380 બરાબર પી. હવે કાંઈ વાંધો નહીં, આની 3 ઘાત એટલે ખબર છે કેટલા છે? 3/4. મિત્રો, કામ પતી ગયું છે, કારણ કે તમને ખબર છે કે પી શોધો હોય તો શું થશે? તો 13,380 × 2/3 = પી, અને છેદ તો ઉડતો જ હશે. જોજે, 4 × 3 = 12, 13 વધશે વળી પાછા 4 × 3 = 12, 6 × 3 = 18, બરાબર, ડબલ કરી નાખો, 0 × 6 = 12, 4 × 2 = 8, 9, 4 × 8 = 1,920 એવું ક્યાંય આપ્યું છે? યસ, આપ્યું છે. તો મિત્રો, આટલું સહેલું, પણ એકવાર નજર થવી જોઈએ. આ મેં એટલા માટે સમજાવ્યું આટલું બધું લાંબુ, પણ તમે તો પછી ખબર પડશે કે આવા સમૂહ એટલે સીધે સીધું જ કરશો, અને મેં તમને વાત કરી એમ કે અહીંયા કંઈક એવું સરસ રીતે ગોઠવેલું જ હશે
કારણ કે એમની પણ ઈચ્છા છે કે તમે ઝડપથી ટેકનિકથી દાખલો ગણો. તો મજા આવી. તો આ સમ, આ પ્રકારના સમ થોડા હાઈ લેવલના એ લોકો ગણે છે, તમે લોકો ગણતા નથી, કારણ કે તમારા માટે તો બધું સહેલું છે, કેમ કે તમારી પાસે ડિગ્રી છે. કઈ ડિગ્રી છે? MBA. મને બધું આવડે. તો જોઈએ નેક્સ્ટ મિત્રો. ત્યાર પછી આ પ્રશ્ન પણ પસંદગી આધારિત સરસ મજાનો પૂછાયેલો છે. એક વખત તમે જોશો એટલે પછી તમને આવડી જ જવાનું છે. જેમ કે આવું પૂછેલું કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચાર શહેરો રસ્તાના નેટવર્કથી જોડાયેલા છે. કોઈ એક શહેરથી શરૂ કરીને એક જ રસ્તા પર એકથી વધુ વાર પ્રવાસ કર્યા વગર તે જ શહેરમાં કેટલી રીતે પરત ફરી શકાય? મિત્રો શું કહેવા માંગે સમજો કે કોઈ એક શહેર પસંદ કરો, ત્યાંથી શરૂ કરો અને પાછું એ, જેમ કે અહીંથી તમે આમ ગયા તો હવે પાછું અહીંયા આવવું છે પણ પાછા આમ નહીં આવી જાઓ, પણ તમે આમ ગયા તો અહીંથી અહીંયા આવો સીધા આવી જાઓ, અહીંથી અહીંયા આવો અહીં જઈને પાછા આવો, અથવા તો અહીંથી અહીંયા વયા જાઓ પાછા, એટલે આવું કાંઈક. તો આવી કેટલી રીત? મિત્રો આમ લાગે તો કે આ ગડબડવાળું લાગે, પણ અહીંયા તમે જોશો કે દરેક આગળ ત્રણ રસ્તા છે. એટલે કોઈ પણ શહેર પસંદ કરશો એટલે સ્ટાર્ટિંગ તમે કાં આમ જાઓ કાં આમ જાઓ કાં આમ જાઓ, જેમ કે આનું જ આપણે વિચારીએ બરાબર. તો જે અહીંયા એવું થશે, જો આ ત્રણ રસ્તા છે, બધા પાસે ત્રણ રસ્તા છે, એટલે પહેલું તો ત્રણ પસંદગી છે કોઈ પણ શહેર માટે. આગળ જઈએ, જેમ કે અહીંથી આપણે અહીંયા પહોંચી ગયા તો અહીંયા પાછી અહીં તો પાછું નથી આવતું, એટલે બે જ રસ્તા છે રાઈટ. એટલે પછી દરેક માટે આવું થશે બે જ. ધારો કે તમે અહીંયા પહોંચી ગયા તોય પાછા બે રસ્તા છે, કાં તમે આમ સીધા વયા જાઓ કાં આમ થઈને આમ આવી જાઓ રાઈટ. એટલે આમથી આમ આવ્યા છો તો તમે આમ આવી જાઓ, ધારો કે તમે અહીંથી આમ આવ્યા તો આમથી આમ આવી જાઓ, આમથી આમ એટલે કે બે, એનું કે તંદુ છ દુને બાર એવો વિકલ્પ છે, યસ છે. તો મિત્રો આવા પણ સમ પૂછાયેલા હતા, મજા આવે એવા છે. જોઈએ નેક્સ્ટ. મિત્રો અંતર સમયના અનુસંધાને એ પ્રશ્નો હોય જ છે, જેમ કે આમાં પણ પૂછ્યું હતું કે નીચે પૈકી કયું વિધાન, કયા વિધાનો સાચું કે સાચા છે. મતલબ એક બે ત્રણ આપ્યા છે. જો જીપીએસસીની અંદર બીજી કોઈ વાત નથી, પણ તમારે થોડું વધુ ગણતરી હોય, તમને જીકેના ક્વેશ્ચનમાં એ તમને બે ત્રણ ચાર વિકલ્પ આપી દે એટલે તમને બધાની ખબર હોય તો કરી શકો. ક્યારેક એવું બને કે એમાં પણ સ્માર્ટ વર્ક કરી શકો, પણ બીજી કોઈ ખાસ વાત નથી, પણ એની સામે એ તમને સમય પણ આપે છે. તો મિત્રો અહીંયા આપણે જોઈએ કે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી 350 મીટર લાંબી ટ્રેન 750 મીટર લાંબો પ્લેટફોર્મ 25 સેકન્ડમાં પસાર કરે છે, તો એવું જ બધું કંઈક આપ્યું છે. આપણે તો યાદ જ છે કે જ્યારે પણ સમય, અંતર, ઊંચાઈ, ત્યારે આપણે એક જ કામ છે, એસટીમાં બેસો, દ્વારકા જવાનું, વચ્ચે પુલ આવે બરાબર. મિત્રો આટલું જ સૂત્ર છે. શું? એસટી બરાબર ડી. એસ એટલે તો કે સ્પીડ બરાબર, ઝડપ આપણે જેને કહી બરાબર ઝડપ, ટી એટલે ટાઈમ સમય, હા, અને ડી એટલે ડિસ્ટન્સ અંતર. બસ તો આ ત્રણ વસ્તુનો આધાર છે. બીજી એક વાત પણ છે કે દાખલે સ્પીડમાં તમને અહીંયા કિલોમીટર પ્રતિ કલાક હોય અને ટાઈમ છે એ કલાકની જગ્યાએ મિનિટ હોય અથવા સેકન્ડ હોય તો એ ચાલે નહીં. કાં તમને જે આપ્યું છે એ પ્રમાણે કલાકને એમાં ફેરવી નાખો. અહીંયા ધારો કે અંતર છે એ મીટરમાં આપ્યું હોય તો ન ચાલે, કાં કિલોમીટરને મીટરમાં ફેરો કાં મીટરને કિલોમીટરમાં ફેરો. કહેવાની વાત એટલી જ છે કે તમને જે આપ્યું છે એમાં, અમે એસટીમાં તમને ખબર છે પૈડા બધા સરખા હોવા જોઈએ બરાબર, એક ટ્રેક્ટરનું ને એક એસટીનું એવું પૈડું ચાલશે નહીં. તો બસ હવે તમે જાણો જ છો, આપણે ખાલી મૂકતા જઈએ. જો આ સ્પીડ છે એટલે આપણે અહીંયા મૂકી દઈએ, શું આવશે તો કે 100 બરાબર. કિલોમીટર છે, હવે જો આ મીટરમાં આપ્યું છે એટલે નહીં મજા આવે, એટલે કિલોમીટરના મીટર ફેરવવા એટલે તમને ખબર છે શું કરશો, 1000 વડે ગુણશો એટલે હજી એસ જ હાલે છો. છેદમાં હંમેશા સ્પીડમાં શું હોય કે અંતરના છેદમાં સમય હોય, એટલે સોરી અંતર, હા અંતરના છેદમાં સમય હોય. તો હવે કલાક છે, જો કિલોમીટર પ્રતિ કલાક છે, છે કે નહીં, તો કલાક નહીં આપણે જો અહીંયા શું આપ્યું સેકન્ડ, તો તમને ખબર છે કે એક કલાકની મિનિટ કેટલી 60 અને એક મિનિટની સેકન્ડ કેટલી 60, એટલે 60 × 60 ડાયરેક્ટ લખું 3600, તો આપણે ખાલી આ એસ જ લખ્યું છે. ઓકે હું થોડો નિરાત એટલે જ આવું છું મિત્રો કે ઘણા લોકો નવા પણ હશે, અને બીજું કે હવે આપણે સમજવાનું જ છે, તો એકવાર સમજી લેશો પછી આવા તમામ સમ તમને આવડી જશે. હવે આવ્યો ટી, ડાયરેક્ટ લખી નાખો કેટલી સેકન્ડ છે, 25 બરાબર. હવે બરાબર છે કે નહીં તો ખબર નથી, પણ આપણે શું સાબિત કરવું છે કે ડી, ડી એટલે તમે સમજો કે કોઈ પણ ટ્રેન છે બરાબર, આ ટ્રેન છે એ અહીંથી અહીં સુધીની લાંબી છે બરાબર, અને અહીંથી ધારો કે પ્લેટફોર્મ શરૂ થાય છે બરાબર, આ છે એ પ્લેટફોર્મ છે. તો તમે એટલું વિચારો કે ટ્રેનનું એન્જિન અહીંયા આવ્યું,
ઈ એન્જિન અહીંયા પહોંચે તો કદાચ એવું બને કે છેલ્લો ડબ્બો પહોંચી ગયો, પણ ઈ એન્જિન પાછું અહીંથી અહીં સુધી પહોંચશે ત્યાં આખી ટ્રેન પસાર થશે. એનો અર્થ કે ડી એટલે જ્યારે પણ આવી દાખલો હોય તો આટલા ટ્રેનનું અંતર અને પ્લેટફોર્મનું અંતર બે ભેગું થાય એટલું અંતર લેવાનું હોય, રાઈટ? તો હવે તમને ખબર છે કે આ 350 છે અને આ 750 છે, એટલે 1100 આપણે લઈ આવવાનું છે અહીંયા, 1100 મીટર, કારણ કે 350 અને 750 બરાબર, એ આપણો આ ડી છે. પણ હવે જુઓ જો આવી જતું હોય તો ધેટ મીન્સ આપણું એ સાચું છે એમ ગણશું. તો ચેક કરીએ, તમે તરત ઉડાડ નાખશો કે ભાઈ આવડી ગયા આવડી ગયા. હવે હવે મિત્રો તમે જુઓ છો કે અહીંયા 25,000 આવે છે અને અહીંયા 36 આવે છે. ધારો કે તમને એમ થાય કે હાલ ચલો 9 9 4 36 અને અહીંયા આવશે 40. ફરીથી હવે કાંઈ ઉડતું નથી, જો 5 ને 2 7 એટલે 3 વડે કાંઈ નથી થતું, 4 નથી થતું, એનો અર્થ કે કંઈક આ તો જવાબ છે જ નહીં, બરાબર? અહીંથી અટકી જવાનું, પછી આ કંઈ ઉડાડીને ચેક કરું, 11 એ ખબર પડી જ જાય છે 1100 નથી આવતું, રાઈટ? તો તરત ને તરત બીજે વહીએ છીએ. તો અહીંયા શું કહે છે, 1 90 કિલોમીટર પ્રતિ કલાક. હવે તમને આડી ગયું, એસ એટલે 90 કિલોમીટર, તો કિલોમીટરના 1000 કરી નાખશો, બરાબર, કારણ કે આપણે એને મીટરમાં ફેરવો છે, અને કલાક એટલે પાછા 3600 કરી નાખશો, બરાબર, ગુણ્યા 750 મીટર લા મીટર 6 સેકન્ડ, એટલે જો આ સેકન્ડ, કારણ કે આ 3600 સેકન્ડમાં જ લઈ લીધી છે. અને આનો જવાબ કેટલો લેવો જોઈએ, તો 750, ખાલી ટ્રેનની જ વાત છે ને થાંભલો, બરાબર ને? તો થાંભલો તો કોઈ પણ અહીંયા હોય, ટ્રેન પસાર થઈ જાય એટલે ચાલે, એટલે ટ્રેનની લંબાઈ જ આપણા માટે ડી બની જાય. હવે જુઓ છે તો 6 6 36 અને આ બે મીંડા અને આ બે મીંડા વયા ગયા, બરાબર. તો જુઓ છે 3 2 6 અને 30 13 90 અને આ 5, એટલે કે આનો જવાબ આવશે 150, જે અહીંયા 750 છે, એટલે તમે એમ પણ કહી દેશો કે આ પણ આવશે નહીં, રાઈટ? એટલે આ બે તો ખોટા છે. ઘણી વખત તમે આના આધારે પણ કહી શકો, જો આમ જો એમાં શું કહે છે, ફક્ત 1 અને 2, એટલે આ તો નહીં, ફક્ત 1 અને 3, બરાબર, પણ આય નથી, 1 તો આવતું જ નથી ને, બરાબર, ફક્ત 2 આય નથી આવતું. હવે શું આવ્યું, તો ફક્ત 3. તો આમ સીધે સીધું તમે ફક્ત 3 કરી શકો છો, પણ મિત્રો આપણી પાસે સમય છે, આપણે ચેક કરી લઈએ. જેમ કે હવે 90 કિલોમીટર, હવે તમે જ બોલતા જાઓ, 90 ગુણ્યા કેટલા કરશું, યસ 1000, પછી તો કે 3600, બરાબર, આ એસ થઈ ગયું, પછી ગુણ્યા સમય કેટલો આપ્યો છે, 40 સેકન્ડ, ઓકે, અને ક્યાં જવાનું છે, તો કે 750 અને 350, એટલે 1100, રાઈટ, 1100 લઈ આવ્યા છે. ચલો જી, આ 0 ગયો, આ 0 ગયો, આ 0 ગયો, આ 0 ગયો, બરાબર. તો 4 1 4 કેટલા આવશે, 9 4, બરાબર, 9 9 વયા ગયા, કેટલા આવ્યા, 1000, અહીંયા શું આવે છે, 1100. આ મિત્રો ગડબડ છે, આ દાખલામાં ક્યાંક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કારણ કે અહીંયા 1000 આવે છે, 1100, તો ફક્ત 3 પણ સાચું નથી, એટલે મને લાગે છે આના બધાને માર્ક્સ મળી જશે. એવું થઈ શકે મિત્રો, અહીં જો 1000 લેવા હોય ને તો આ 750 ની જગ્યાએ કાં 650 હોય, કાં 750 અને 250, એવું કંઈક હશે, ખબર નહીં, પ્રિન્ટિંગ મિસ્ટેક લાગે છે, કંઈ વાંધો નહીં. પણ મિત્રો સમજાણું ને અગત્યનું છે, તો આમાંથી તો એકે જવાબ આવતા નથી, કંઈ વાંધો નહીં. પણ જો એવું બની જાય મિત્રો કે આટલા બધા પેપર્સની અંદર ક્યાંક તો ભૂલ રહી શકે છે, પણ તમારે કંઈ ચિંતા નહીં કરવાની, માર્ક્સ મળી જવાના છે, તો એ મળી જશે. જોઈએ નેક્સ્ટ. પણ મિત્રો એક યાદ રાખજો કે ગણિતની અંદર આવડવું જોઈએ, એ પણ ઝડપથી આવડવું જોઈએ. ઝડપ ક્યાંથી આવશે, પ્રેક્ટિસથી. મને લાગે છે લાંબો વિડીયો થઈ જશે, આપણે સ્ટોપ કરીએ, નેક્સ્ટ વિડીયો પાછો મૂકું છું. પણ મિત્રો એક યાદ રાખજો, જલ્દી જલ્દી ગણિતના માસ્ટર બની જાઓ, રિઝનિંગના માસ્ટર બની જાઓ, ગુજરાતી ગ્રામરના માસ્ટર બની જાઓ, અંગ્રેજી ગ્રામરના માસ્ટર બની જાઓ, અને પછી જુઓ શું થાય છે. જીકેની અંદર તો ઘણા બધા વિડીયોઝ છે જ ઓલરેડી, અને હું હજી પણ મૂકતો જઈશ. કોઈ પણ એક્ઝામ સહેલી છે તમારા માટે, આપણા માટે, સૌના માટે. માત્ર દરરોજનું વર્ક, એ પણ આનંદપૂર્વક, એ પણ વિડીયો જોતા જોતા હસતા હસતા. વિશ યુ ઓલ ધ બેસ્ટ. પણ મિત્રો, હા યસ, કોમેન્ટ લખવાનું ભૂલશો નહીં, મિત્રોને જોડવાનું ભૂલશો નહીં. આવજો.